કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગયા લેક્ચરની અંદર આપણે 5મા ચેપ્ટરના રિવિઝનની શરૂઆત કરી દીધેલી છે, બરાબર? તો આપણે એને આગળ ચલાવીએ. તો તમને હવે જે રિવિઝન કરવાનું છે એ છે ઘનીભવન અને બાષ્પીભવનની વાત કરીએ. અહીંયા આપણે ઓકે, ચાલો. ઘનીભવનમાં શું આવે કે ભાઈ પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની જે ક્રિયા છે, બરાબર, તેને શું કહેવાય? ઘનીભવન કહેવાય. પાણીની વરાળ, હવે ત્યારે તમને ઉદાહરણ આપેલું કે આપણે દૂધ ગરમ કરીએ, બરાબર છે, પછી એના પર દૂધ ગરમ થઈ જાય એટલે ડીશ ઢાંકી દઈએ, પછી તમે એને ખોલો તો પાણીના ટીપા બજી ગયેલા જોવાના મળે તમને, બરાબર. ત્યારબાદ તમે કોઈ ગરમ વસ્તુ ચા પીવાના છો, બરાબર, એની ઉપર તમે પ્લેટ મૂકી દેવ, ઢાંકી દેવ કપ પર, બરાબર છે, પછી એને ખોલો તો એના પર પણ તમને પાણીના ટીપા વજી જાય. કેમ? પેલી ગરમ જે વરાળ હોય ને, બરાબર છે, તેનું શું થઈ જાય? ઠંડી પડે એટલે પાછી પ્રવાહી પાણીમાં જ રૂપાંતર થઈ જાય, બરાબર છે. તો આ ઘનીભવનની વાત થઈ. બાષ્પીભવનની આપણે જો વાત કરીએ તો ઉદાહરણ કયું? મીઠાના દ્રાવણમાંથી ફરી પાછું આપણે મીઠું મેળવીએ તે ક્રિયા કઈ કહેવાય? બાષ્પીભવનની ક્રિયા કહેવાય. તમને પૂછાય મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવાની ક્રિયા એ કઈ પદ્ધતિ દ્વારા થાય છે? પછી આપી દઈ ઘનીભવન, બાષ્પીભવન, બરાબર છે, નિક્ષેપણ કે નિતારણ. તો શું આવે? બાષ્પીભવન, બરાબર. આપણે પ્રવૃત્તિ કરેલી, પ્રયોગ બતાવેલો મેં તમને કે પહેલા પાણીની અંદર મીઠું આપણે દ્રાવ્ય કરી લેવાનું, બરાબર છે, પછી એને આપણે ગરમ કર્યા રાખીએ તો બધું પાણી ઉડી જાય ને ફરી પાછું મીઠું આપણને મળે ને, બરાબર. તો આ પ્રયોગ આપણે જોઈ ગયેલા છે. એટલે આમાંથી પણ તમને આવી રીતે MCQ પૂછી શકાય, બરાબર છે. તો દરિયા જે છે, દરિયાના પાણીની જે શું કહેવાય, દરિયાના પાણીને શું કરવામાં આવે? છીછરા ખાડામાં ભરવામાં આવે અને ત્યારે સૂર્યના પ્રકાશથી શું થાય? પાણી ગરમ થાય, એની વરાળ બની જાય ને જે ક્ષાર હોય તે આપણને મીઠા સ્વરૂપે મળે. આપણે સવાલ પણ લખાવેલો જ છે, બરાબર છે. તો હવે એ જે ક્ષાર જે છે તેને થોડુંક શુદ્ધિકરણ કરે એને અને પછી આપણને મીઠાના સ્વરૂપમાં ફરી પાછું મળે છે. ઓકે, તો આ વાત થઈ ઘનીભવનની અને બાષ્પીભવનની. બે વાત આપણે કરી લીધી, બરાબર છે. ઘનીભવનમાં શું આવે? પાણીની વરાળનું તમને પૂછાય વ્યાખ્યા તરીકે કે પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયા કઈ છે? ઘનીભવન, બાષ્પીભવન, નિતારણ કે ગાળણ, બરાબર છે, અથવા નિક્ષેપણ. તો શું આવે? ઘનીભવન. એટલે એની વ્યાખ્યા પણ તમારે યાદ રાખવાની અને આ ઉદાહરણ જે છે એ પણ યાદ રાખવાનું છે તમારે, બરાબર છે. અથવા તમને એવું પણ પૂછાય કે મીઠું અને રેતીના મિશ્રણમાંથી આપણે જો અલગ કરવું હોય, બરાબર છે, તો આપણે એની જે પદ્ધતિ જે છે તે આપણે જોઈ ગયેલા. હવે આપણે સંતૃપ્ત દ્રાવણ પર જવાના છે. તો કે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય? તો કે ભાઈ માની લો કે આપણે પાણીની અંદર મીઠું અથવા તો ખાંડ નાખીને એને હલાવતા જઈએ, બરાબર છે. પાણીમાં ખાંડ નાખીએ, થોડી નાખીએ, ઓગળી જાય, મીઠું નાખીએ, ઓગળી જાય, ફરી પાછું મીઠું કે ખાંડ નાખીએ, ઓગળી જાય, નાખતા જઈએ. એક સમય શું આવશે કે પાણી, ખાંડ કે મીઠું, બરાબર છે, પાણીમાં ઓગળતું બંધ થઈ જાય, બરાબર. તો ત્યારે એ જે દ્રાવણ છે તે કેવું કહેવાશે? સંતૃપ્ત દ્રાવણ કહેવાશે, બરાબર છે. અને આ સંતૃપ્ત દ્રાવણ જે છે એમાં હજુ વધારે જો આપણે એને ઓગાળવી હોય તો આપણે એને શું કરવું પડે? ગરમ કરવું પડે, બરાબર છે. એટલે આ થઈ આપણા સંતૃપ્ત દ્રાવણની વાત, બરાબર છે. અને એમાં તમને જે કોષ્ટક 5.2 હતું તે મેં તમને હોમવર્કમાં આપેલું અને ત્યારે કીધેલું કે બધાની ઘરે અલગ અલગ તમે સ્પૂનનો ઉપયોગ કરીને કરશો એટલે બધાનું રીડિંગ કેવું આવશે? અલગ અલગ આવશે. ઓકે, તો આ થઈ તમારા 5મા ચેપ્ટરનું જે બાકી રહી ગયેલું હતું તે રિવિઝન, બરાબર. અને સંતૃપ્ત દ્રાવણ છે તે એવું દ્રાવણ છે કે તે વધારેમાં વધારે પદાર્થ જે છે તે પોતાનામાં ઓગાળી શકતો નથી. ઓકે, તો પ્રવાહીમાં દ્રાવ્ય થયેલા ઘન પદાર્થને અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય? તો કે ભાઈ બાષ્પીભવનની પદ્ધતિનો ઉપયોગ થાય છે. ઓકે, તો હવે આપણે જે છે આની અંદર તમારે ખાલી જગ્યા સ્વાધ્યાયની અંદર છે તે વાંચી લેવાની, ખરા ખોટા એક એક વખત જોઈ લેવાના. એમાંથી MCQ પૂછાઈ શકે, બરાબર છે, ટ્વિસ્ટ કરીને. અને આપણું 5મું ચેપ્ટર જે છે તેનું રિવિઝન આગળ પૂરું થાય છે.
હવે આપણે આપણું છઠ્ઠું ચેપ્ટર જે છે તેની વાત કરવાના છીએ. તો આપણું છઠ્ઠું ચેપ્ટર કયું છે? તો કે ભાઈ આપણી આસપાસ થતા ફેરફારો. ઓકે, આપણી આસપાસ થતા ફેરફારોમાં ટેક્સ્ટ બુક લઈને બેસજો. સીધા આપણે કોષ્ટક 6.1 જે છે તેના પર જવાના છીએ. બરાબર છે? 6.1 જે છે તે મેં તમને અહીંયા સમજાવેલો પણ છે ને એની પીડીએફ ફાઇલ પણ મોકલેલી છે. તે 6.1 જે છે એની અંદર જેટલા પણ ફેરફાર આપેલા છે એ ઉલટાવી શકાય તેવા છે કે ઉલટાવી ન શકાય તેવા છે. એમાંથી તમને એમસીક્યુઝ પૂછાઈ શકે. માની લો કે કાચા ઈંડામાંથી બાફેલું ઈંડું, એકવાર કાચું ઈંડું બફાઈ જાય પછી કાચું બને નથી બનતું, એટલે કેવો કે ભાઈ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર. ખીરામાંથી ઈડલી, શું આવશે? ના. ભીના કપડામાંથી સુકાયેલા કપડા, તો કે ભાઈ હા, ભીના કપડા આપણે ધોઈએ બરાબર છે, પછી તડકામાં સુકવવા મૂકીએ ને વરસાદ પડી જાય જોરમાં ને આપણે નહીં હોઈએ હાજર ઘરમાં તો કપડા ભીનાઈ જાય ને, પાછા લેવાના રહી જાય તો તડકામાંથી. ઓકે, અથવા તો પાણીમાં પડી જાય તો પણ ભીનું થઈ જાય. કોઈ પણ કારણસર સુકાયેલા કપડા ફરી ભીના થઈ જાય એટલે ઉલટાવી શકાય તેવો ફેરફાર. ઊનના દોરામાંથી બનાવેલું સ્વેટર, તો એ ઉલટાવી શકાય તેવો. કેમ? તમે એક તાર છોડો ને પછી આખો છોડી કાઢો ને તો ફરી પાછો દોરો મળી જાય. આપણે શીખી ગયેલા છે ત્રીજા ચેપ્ટરમાંથી, એક જ તાંતણામાંથી જે બનાવવાની કાપડ બનાવવાની પદ્ધતિ તે ગૂંથણ કહેવાય. બરાબર છે? અનાજમાંથી બનાવેલો લોટ, એકવાર ઘઉંના લોટમાંથી રોટલીના લુવા બની ગયા પછી ફરી પાછો લોટ મળતો નથી, એટલે કેવું શું આવશે? ના. ઠંડા દૂધમાંથી ગરમ દૂધ, તો દૂધને આપણે ઠંડુ કરીએ, દૂધ લાવીએ આપણે એને ગરમ કરીએ પછી ઠંડુ થઈ જાય ને ફરી પાછું, એટલે કેવો ફેરફાર? ઉલટાવી શકાય તેવો ફેરફાર. ત્યારબાદ સીધી દોરીમાંથી ગૂંચવાયેલી દોરી, તો કે ભાઈ સીધી દોરી હોય તેને ગૂંચવાઈ ગયેલી હોય તો ફરી પાછા આપણે એની ગાંઠને બધું છોડી કાઢીએ ને, ગૂંચ જે છે તે ફરી પાછી આપણે સીધી દોરી મળી જાય, એટલે કેવો ફેરફાર કહેવાશે? ઉલટાવી શકાય તેવો ફેરફાર. ઓકે, ત્યારબાદ કળીમાંથી પુષ્પ. તમારે પણ વિચારતા જવાનું છે કે શું આવશે એનો જવાબ. એકવાર કળીમાંથી ફૂલ ખીલી જાય ફરી પાછું કળી થતી નથી, એટલે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર. ઓકે, ત્યારબાદ દૂધમાંથી પનીર, શું આવશે? ના. ગાયના છાણમાંથી બાયોગેસ, ગાયના છાણમાંથી બાયોગેસ જે બનાવે તે વાયુ સ્વરૂપમાં રૂપાંતર થઈ જાય, ફરી પાછું એનું છાણ બનતું નથી. ખેંચાયેલ રબર બેન્ડમાંથી સામાન્ય કદનું રબર બેન્ડ, રબર બેન્ડ લેવું તમે ખેંચો પછી પાછી મૂળ સ્થિતિમાં લાવી શકાય, એટલે ઉલટાવી શકાય તેવો ફેરફાર કહેવાય. અને થીજેલા આઈસ્ક્રીમમાંથી પીગળેલો આઈસ્ક્રીમ, તો ફરી પાછો ફ્રીઝમાં મૂકી દઈએ પીગળેલા આઈસ્ક્રીમ તો ફરી પાછો થીજી જાય, એટલે કેવો ફેરફાર? ઉલટાવી શકાય તેવો ફેરફાર કહેવાશે. એટલે કોષ્ટક 6.1 જે છે તે તમારે પરફેક્ટ તૈયાર કરવાનું. આ ઉપરાંત આપણને પેજ નંબર 49 જે છે તેના પર આપણને આપેલું છે આપણે જે હથાને બધું છે વાટ ચડાવે બળદગાડાના પૈડા પર લોખંડની, તેને ગરમ કરવામાં આવે. કેમ? ગરમ કરીને પેલા બળદગાડાના પૈડા પર ફિટ કરી દઈ, પછી ઠંડી પડે એટલે શું થઈ જાય? એનું સંકોચન થઈ જાય. સંકોચન થઈ જાય એટલે પેલું પૈડાની સાથે બરાબર ફિટ બેસી જાય. બરાબર છે? તો આ જ રીતે આપણે પાણીની વરાળને જો ઠંડી કરીએ તો તેનું શામાં રૂપાંતર થાય એવો સવાલ પૂછાય કે પાણીની વરાળને ઠંડી પાડતા તેનું શામાં રૂપાંતર થાય છે. આપી દે પછી પાણીમાં, વરાળમાં બરફ થઈ જાય કે શું થઈ જાય? તો શામાં રૂપાંતર થાય? પાણીમાં. અથવા એવું આપે કે પાણીની વરાળનું તેને પ્રવાહી સ્વરૂપમાં, વરાળને ઠંડી કરતા તેનું કયા સ્વરૂપમાં રૂપાંતર થાય? ઘન, પ્રવાહી કે વાયુ? તો શું આવે? પ્રવાહી અથવા પાણી. બરાબર છે? બંને એક જ છે. એટલે આવી રીતે આમાંથી પણ એમસીક્યુ પૂછાય. અંડરલાઈન કરી દેજો આ વાક્ય પેજ નંબર 49 પર. બરાબર છે? પછી ડામર છે તેને પણ ગરમ કરીએ આપણે, બરાબર, તો ઉલટાવી શકાતો નથી તેવો ફેરફાર છે બુકની અંદર. ત્યારબાદ આપણે જે છે પ્રવૃત્તિ કરેલી મીણબત્તીવાળી કે મીણબત્તીને સળગાવી પહેલા થોડો સમય માટે એને રહેવા દીધી તો શું થઈ ગયું? આપણે માપટેથી માપેલું તેને કદમાં શું થઈ ગયું? ઘટાડો થઈ ગયો. તો પૂછાય મીણબત્તીને ગરમ કરતા શું થાય છે? કદ વધે, કદ ઘટે, કદ તેટલું જ રહે, કોઈ ફેરફાર થતો નથી. તો શું આવે? એનું કદ ઘટી જાય. ઓકે, એટલે આવી રીતે તમને પૂછી શકાય.
કે એવું નહીં કે પ્રવૃત્તિ છે ચાલો એમાંથી શું પૂછાવું, એવું નથી, આવી રીતે પૂછી શકાય, એટલે તમને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, ત્યારબાદ આપણે અહીં આગળ તમને મેં પીડીએફ ફાઇલમાં વર્ગીકરણ લખાવેલું છે અને એમસીક્યુ જે છે વિકલ્પ બરાબર 15/9 ભાગ 4 છઠ્ઠા ચેપ્ટરનો, એની અંદર મેં તમને આ લખાવેલું હશે બરાબર, અથવા એની આગળનું હશે, પેલું જવાબ સાથે મોકલાવેલું હશે, મતલબ એ જ આગળ પાછળ ભાગ છે બરાબર છે. તો એ જે છે ભાગ 4માં તમને જે વર્ગીકરણ આપેલું છે એની અંદર ઉલટાવી શકાય તેવા ફેરફાર અને ઉલટાવી ન શકાય તેવા ફેરફાર તે તમારે નોટની અંદરથી વાંચી લેવાનું, એમાંથી પણ તમને એમસીક્યુઝ પૂછાઈ શકે. અને ત્યાર ઉપરાંત વિકલ્પ પણ આપેલા છે, તો વિકલ્પ પણ તમારે તૈયાર કરવાના રહેશે. આ ઉપરાંત સ્વાધ્યાયનો જે પ્રશ્ન 3 છે ઉલટાવી શકાય કે નહીં તે પણ તમારે વાંચવાનો બરાબર. તો કે ભાઈ લાકડાને વેરવું તો શું આવે? ના, ફરી પાછું લાકડું બનતું નથી. આઈસ્ક્રીમનું પીગળવું તો કે ભાઈ હ. ખાંડનું પાણીમાં ઉગળવું તો હ. ગરમ કરે તો ચાસણી સ્વરૂપે મળે ને આપણને બરાબર. ખાંડના ચોરસ દાણા નહીં મળે પણ ચાસણી સ્વરૂપે મળે. ચાસણી એટલે ગુલાબજાંબુની અંદર આવે, રસગુલ્લામાં આવે તે ચાસણી, મુરબ્બામાં ચાસણી આવે ને તે ચાસણી. ઓકે, પછી ખોરાક રાંધવો તો એક વખત આપણે ખોરાક રાંધીએ, કાચા ચોખા હોય એને ભાત બનાવી દઈએ પુલાવ એમાંથી બરાબર, ફરી પાછા કાચા ચોખા મળે નથી મળતા બરાબર, એટલે શું આવે? ના. કેરીનું પાકવું ના. અને દૂધમાંથી શું બનવું? દહીં બનવું તો કે ભાઈ ના, ફરી પાછું દૂધ મળી શકતું નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીં છઠ્ઠા ચેપ્ટરની અંદર ત્યાં ફેરફારો આપેલા છે તે જ બધા તમારે વ્યવસ્થિત રીતે તૈયાર કરવાના. એની અંદર તમારે ગૂંચવાઈ ન જાઓ એ માટે ધ્યાનથી વાંચજો. અને બધાને એમસીક્યુઝ જે છે 40 માર્ક્સના તે એક્ઝામ માટે બધાને ઓલ ધ બેસ્ટ. બધા શાંતિથી ગભરાયા વગર વ્યવસ્થિત રીતે એમસીક્યુ વાંચવાનો સવાલ અને ત્યારબાદ એના ઓપ્શન પણ સારી રીતે વાંચવાના, સમજવાના અને પછી જ ક્લિક કરવાના બરાબર. ઉતાવળમાં કોઈ બીજું નહીં કરી દેવું, ટ્વિસ્ટ કરીને પૂછેલું હશે તો ખોટું પડી જશે બરાબર છે. એટલે વ્યવસ્થિત રીતે કામ કરજો એક્ઝામની અંદર. ઓકે, અને કંઈ તકલીફ હોય વાંચતી વખતે તો ક્વેરીની અંદર મને પૂછી લેજો, હું તમને આન્સર આપી દઈશ. ઓકે, ગુડ બાય.